उसमें से निकली। स्ट्रेट बस और सीधू पकड़ी रख खाली स्ट्रेट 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 बस ना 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 बराबर અહીંયા નીકળે ઉતરે નહીં धीरे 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 પાછળ પછડાશે નહીં તો ઉચિત ના થઈ આની ઉચિત ના થઈ તું આડું તેડું કરે એટલે કઈ સ્ટ્રેટ જ કરવાનું આખી ગાડી આખી આમ જ થઈ જાય પાછળ તો બસ પકડ ઉભા અહીંયાથી कर दी।